આજે આપણે પાંદડી પૂરી બનાવીએ છીએ। એમાં કોર્નફ્લાવર જોશે, કસ્ટર્ડ પાવડર જોશે, બટર જોશે, વેલીના એસન્સ જોશે, એલચી જોશે, બદામ પિસ્તા જોશે, દરેલી ખાંડ જોશે, લોટ જોશે ને બટર જોશે। પહેલાં આપણે લોટ બાંધીએ। આ 1 કટોરું મેંદાનો લોટ છે। એમાં 1 ચમચો બટર નાખવાનું। પછી હાથેથી હલાવવાનું। આ મિક્સ થઈ ગયો છે। હવે હું પાણી નાખું છું। થોડું થોડું પાણી નાખવાનું, બહુ ઢીલો ના થવો જોઈએ। બંધાઈ ગયો છે। આવો લોટ રાખવાનો। આ લોટમાં 3 ભાગ પાડવાના। આવી રીતે 3 ભાગ પાડવાના। પછી વણવાનું આને। જરાક આટમણ લેવાનું। એકદમ પાતળા વણવાના। વણાઈ ગયું છે। હવે થોડોક લોટ ચોપડીશ અહીંયા। પછી આ રોટલો આમાં રાખીશ। 3 રોટલા આવી રીતે વણવાના ને પછી બટર લેવાનું 1 ચમચો, કોર્નફ્લાવર લેવાનું 1 ચમચો ને વેનીલા એસન્સ લેવાનું નાની ચમચી 1 ને પછી આને એકદમ ફીણવાનું। આવી રીતે ફીણવાનું સાવ એક સરખું થઈ જાય ત્યાં સુધી। હવે હું આને રોટલા ઉપર બટર ને કોર્નફ્લાવર ચોપડું છું। આવી રીતે ચોપડવાનું। બધી આવવું જોઈએ।
આવી રીતે ચોપડવાનું. પછી આમાં કોર્નફ્લાવર 1 ચમચો નાખવાનો, 1 ચમચો કસ્ટર્ડ પાવડર નાખવાનો, હલાવી નાખવાનું. પછી આવી રીતે બંધ કરી ને અહીંયા આમ ચોપડવાનું, આમ રાખવાનું. આવી રીતે 3 રોટલામાં કરવાનું. એમાંય આવી રીતે કરવાનું. આવી રીતે 3 રોટલા કરવાના અને આવી રીતે કસ્ટર્ડ પાવડર ને કોર્નફ્લાવર ચોપડવાનું. વણેલો રોટલો છે એના ઉપર બીજો રોટલો રાખવાનો. ત્રણેય રોટલા એક સરખા રાખવાના. સરખા રાખીને પછી આને રોલ વારવાના. આવી રીતે આમ એકદમ કઠણ રોલ વારવાના. પોચું ના રહેવું જોઈએ જરાય. આવી રીતે રોલ વારવાનો. જરાક વધારે ઓલું કરવાનું. પછી આને કાપવાનો. આવી રીતે કાપવાના. એક સરખા થવા જોઈએ. આવી રીતે બધા કાપી નાખવાના. પછી હવે હું ગેસ ઓન કરી ને તેલ નાખું છું. આમાં તેલમાં તળવાની. બધી પૂરી આમ વણવાની એક સરખી. જો તમને લાગે ને કે ચોટે છે તો જરાક લોટ લેવાનું. તમારે જરાક જ લેવાનું. પૂરી બધી વણાઈ ગઈ છે. હવે આ તેલ થઈ ગયું છે તો હું આમાં નાખું છું પૂરી. પછી ઉપર જરાક તેલ આમ નાખવાનું એટલે બધા પડ ખુલી જાય. બહુ ઝાઝોય તાપ નહીં રાખવાનો ને ઓછોય નહીં રાખવાનો. મીડિયમ રાખવાનો.
એવી રીતે ફેરવતા જવાનું. જરાક લાલ થવી જોઈએ ને ફેરવતા જવાનું વારે વારે. આ થઈ ગઈ છે, કાઢી લઉં છું આ બધી. પછી આમાં 1 ચમચો ખાંડ લેવાની ને એલચીનો ભૂકો લેવાનો, બે મિક્સ કરી ને પછી આ પાંદડી પૂરી આમાં બોરવાની. બધી આવી રીતે કરવાની. પછી આમાં બદામ પિસ્તા છાંટવાના. આ પાંદડી પૂરી તૈયાર છે. આ 3 રોટલાની આટલી પાંદડી પૂરી થાય.